વલસાડના જ્યોતિષ જીતેન્દ્ર શુક્લએ જણાવ્યું હતું કે આ વખતે મકર સંક્રાંતિ પર્વ તારીખ 14/1/2011 ના રોજ સાંજે 18:45 શરૂ થતું હતું, એટલે કે તે સમયે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. તે માટે મકર સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ 15/1/2011 ના રોજ ગણાય છે. તેઓએ ઉમેર્યું હતું કે મકર સંક્રાંતિ વાહન હાથી છે અને ઉપવાહન ગધેડો છે. આમ તેઓએ મકર સંક્રાંતિના પર્વનું મહત્વ સમજાવ્યું હતું. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, મારા નમસ્કાર. જીતેન્દ્ર શુક્લ. આજે મકર સંક્રાંતિ પર્વ વિશેની આપણે માહિતી મેળવીશું. આમ તો જનરલી મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી આવતી હોય છે. મકર સંક્રાંતિ એટલે કે 12 વર્ષ, આપણે દર વર્ષે 12 સંક્રાંતિ આવે છે, મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીની. ત્યારે સૌથી મહત્ત્વની સંક્રાંતિ જે છે તે મકર સંક્રાંતિ છે. કારણ કે મકર સંક્રાંતિના પવન કઈ દિશામાં ફૂંકાશે, કેટલા વેગથી ફૂંકાશે, એના પર આખા વર્ષનું વાતાવરણ કેવું રહેશે એનું મહત્ત્વ રહેલું છે. તો આ વખતે મકર સંક્રાંતિ પર્વ જે છે તે 14મી તારીખે ન મનાવાતા 15મી તારીખે શાસ્ત્રોક્ત રીતે મનાવવામાં આવશે. એનું કારણ એ જ છે કે 14મી જાન્યુઆરી 2011ના દિવસે સાંજે 18:45 એટલે કે સાંજના 6:45 સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. તો સૂર્ય મકર રાશિનો પ્રવેશ સાંજનો હોવાથી પર્વનું દાન છે તે 15મી જાન્યુઆરીએ કરવામાં આવશે. આ વખતે મકર સંક્રાંતિનું વાહન છે હાથી, ઉપવાહન છે ગધર્ભ એટલે કે ગધેડો, અને એ ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ પ્રણાયણ જઈ રહ્યું છે, અને એનું મુખ છે તે પૂર્વ દિશાનું છે અને દ્રષ્ટિ નૈઋત્ય બાજે છે. આ પ્રકારનું જ્યારે કોમ્બિનેશન હોય ને વાહન હોય છે ત્યારે લાલ કલરની વસ્તુઓ મોઘી થાય છે. ખાસ કરીને દૂધના ભાવ છે, સફેદ કલરની વસ્તુઓ છે, ઘઉં છે, એ બધી વસ્તુઓ બહુ જ મોઘી થાય, અને લીલોતરી વસ્તુ, ખાસ કરીને લીલોતરી શાકભાજીના પણ ભાવ આસમાન છુએ. તો આ રાશિની, આ જે તે રાશિમાં મકર સંક્રાંતિમાં જે તે રાશિના લોકોએ જે છે તે જે બી કંઈ કરવાનું છે તે આ પ્રમાણે છે. મેષ રાશિના જે છે જાતકો, તે લોકોએ આ વર્ષ દરમિયાન વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું છે. વૃષભ રાશિના જાતકો છે તે લોકોએ આ વર્ષ દરમિયાન માતાજીનું સ્મરણ કરવાનું છે. મિથુન રાશિના જાતકોએ વિષ્ણુ ભગવાન અથવા તો કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરવાનું છે. કર્ક રાશિના જાતકોએ ગણેશજીનું, સિંહ રાશિના જાતકોએ સૂર્યનારાયણનું, કન્યા રાશિના જાતકોએ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો છે. તુલા રાશિના જાતકો માટે છે તે સૌથી વધારે મહત્ત્વનું આ વર્ષ છે. એ લોકોએ આ વખતે કોઈપણ વૃક્ષનું જતન કરવું, પૂજન, જેમ કે વડનું પૂજન કરો તમે, તુલસીના છોડનું પૂજન કરો, તો કોઈપણ વૃક્ષનું પૂજન કરવાનું છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે માતાજીનું સ્મરણ પૂજન નૈવેદ્ય કરવાની જરૂર છે, અને જે ધનરાશિ છે તે લોકો માટે ભગવાન દત્તાત્રેયનું પૂજન કરવું મહત્ત્વનું છે. મકર રાશિના જાતકો માટે આ વખતે શિવજીનું પૂજન લાભદાયી નીવડે એમ છે. કુંભ રાશિ માટે પણ શિવજીનું પૂજન લાભદાયી નીવડે એમ છે. મીન રાશિના જાતકો માટે ચંદ્રમાનું પૂજન કરવું મહત્ત્વનું છે. તો આ રીતે આ પૂજન કરવા અને એ મકર સંક્રાંતિનું દાન આપવું.